Very good morning BBA Sem1 students. Welcome to the 16th session of Fundamentals of Management. As we have completed the planning process in the last session, students, today I will be discussing a very important topic of Unit 2, and which is one of the important step in the planning process, that is planning premises. So what is planning premises and various types of planning premises, or you can say the areas of the planning premises, that I am going to discuss today. Now students, whenever manager plan the future course of action, he'll take into consider lots of factors of the future events that going to happen within the organizations and its external environment, that is within the internal environment as well as in the external environment. As we all know that students, the future is very much uncertain. Future events are exactly accurately cannot be known. Fine, it is the organization should have to plan, formulate the plan, keeping all of the changes into mind, so that those changes will not affect to planning. So related to that, students, manager have to make certain assumptions about this. Fine. So manager find always two types of problems when he perform the planning. First, identifying of factors which are relevant for planning. Manager should to identify the internal external factors. Internal factors, organization પાસે resources કયા છે, organization પાસે ટેકનોલોજી કેવી છે, બરાબર, એ બધું જ ઓર્ગેનાઇઝેશનના ઇન્ટરનલ એન્વાયરમેન્ટમાં આવતા બધા જ ફેક્ટર્સ મેનેજરે ધ્યાનમાં રાખવાના છે ને એમાં રહીને જ પ્લાનિંગ કરવાનું છે. અને એક્સટર્નલ ફેક્ટર્સ, તો કે એક્સટર્નલ ફેક્ટર દેટ કીપ્સ ઓન ચેન્જિંગ, that can never be predicted. હા, પણ એક્સટર્નલ ફેક્ટર્સ નોન હોઈ શકે. એક્સટર્નલ ફેક્ટર્સ ટેકનોલોજી હોઈ શકે, કોમ્પિટિશન હોઈ શકે, ગવર્મેન્ટ પોલિસી હોઈ શકે, બરાબર, ઇકોનોમિક કન્ડિશન હોઈ શકે. તો આ બધા એક્સટર્નલ ફેક્ટર્સ છે જે મેનેજર આઈડેન્ટિફાઈ કરવાના છે અને એના રીતે અઝમ્પશન્સ કરવાનું છે. એટલે પહેલો જ પ્રોબ્લેમ મેનેજર્સને આવે, દેટ ટુ આઈડેન્ટિફાઈ ધ ફેક્ટર્સ દેટ વિલ અફેક્ટ ધ પ્લાનિંગ દેટ ઇઝ રિક્વાયર્ડ ફોર ધ પ્લાનિંગ. સેકન્ડ, હી હેઝ ટુ આન્સર ધ ક્વેશ્ચન દેટ ઇઝ બિહેવિયર ઓફ ધીસ ફેક્ટર, બરાબર, હાઉ ધીસ ફેક્ટર વિલ બી અફેક્ટેડ. એટલે હું સપોઝ પ્લાનિંગ કરતી હોય કોઈ પ્રોડક્ટનું સેલ્સ ફોરકાસ્ટિંગ, એટલે સેલ્સ માટેનું પ્લાનિંગ કરતી હોય કે નેક્સ્ટ યર આ પ્રોડક્ટનું આપણે કેટલું સેલ કરી શકશું અને કેટલું પ્રોડક્શન કરવું પડશે, તો કયા ફેક્ટર્સ અફેક્ટ કરશે એ મારે પહેલાં આઈડેન્ટિફાઈ કરવા પડે ને પછી દરેક ફેક્ટરનું બિહેવિયર. સપોઝ સેલ્સની વાત કરું તો સેલ્સ ફોરકાસ્ટિંગ આવે, ડિમાન્ડ ફોરકાસ્ટિંગ આવે કે મારે પ્રોડ્યુસ એટલું જ કરવાનું છે જે વેચી શકાય, બરાબર. તો ડિમાન્ડ કેટલી રહેશે, તો ડિમાન્ડ કોના ઉપર આધાર રાખે સ્ટુડન્ટ્સ? માર્કેટ ડિમાન્ડ. ઇકોનોમિક કન્ડિશન ઉપર આધાર રાખે, ઇકોનોમિક કન્ડિશન કેવી રહેશે ઇન્ડિયાની, બરાબર, કસ્ટમર્સની ફેશન ટ્રેન્ડ કેવો રહેશે, તો એના આધારે હું ડિમાન્ડ ફોરકાસ્ટ કરી શકું. જેમ કે અત્યારે કોવિડ-19 સિચ્યુએશનમાં લોકડાઉન થયું અને મોસ્ટ ઓફ અત્યારે રિસેશન ચાલે છે, મંદી ચાલે, તો જેને પ્લાનિંગ કર્યું હશે એ પ્લાનિંગ એટલું ફૂલ પ્રૂફ ન થયું હોય, ફેલ થયું હોય, કારણ કે નો વન હેવ પ્રિડિક્ટેડ ધીસ સિચ્યુએશન. ધીસ ઇઝ ટોટલી અ રિવર્સ. એક એવી ટ્રેજિક સિચ્યુએશન છે કે એમાં કોઈ કાંઈ ન કરી શકે, બરાબર. તો આવું ફોરકાસ્ટિંગ થાય, અઝમ્પશન્સ થાય, પણ ફોરકાસ્ટિંગ ક્યારેય ફેલ નહીં થાય, કારણ કે ફ્યુચર ઇઝ ટોટલી અનસર્ટેન. તો આઈડેન્ટિફાઈંગ બિહેવિયર ઓફ ધ ફેક્ટર્સ, કે કયો ફેક્ટરમાં કેટલો ચેન્જ આવશે અને કઈ રીતે આપણે એ ચેન્જ અનુમાન લગાવી શકીએ, ચેન્જ પ્રિડિક્ટ કરી શકીએ, બરાબર. તો ફોર્મર પ્રોસેસ એટલે આઈડેન્ટિફાઈંગ ફેક્ટર્સ એટલે પ્રિમાઇસિંગ. કારણ કે કોઈ પણ પ્લાન કરવો હોય, કોઈ પણ પ્રોજેક્ટ ઇમ્પ્લિમેન્ટ કરવો હોય એટલે પહેલાં એની બાઉન્ડ્રીઝ બાંધવી પડે. કેટલામાં કેટલો ખર્ચો થશે, કયા ફેક્ટર્સને ધ્યાનમાં રાખીને કરવાનું છે, કેટલા રિસોર્સિસ છે, રિસોર્સિસની બિયોન્ડ તો તમે કંઈ કરી જ નથી શકવાના, બરાબર. એટલે એ પ્રિમાઇસીસ એટલે બાઉન્ડ્રીઝ ઊભી કરી દેવી કે આ બાઉન્ડ્રીઝની અંદરમાં રહીને જ પ્લાન ઇમ્પ્લિમેન્ટ થશે, એનાથી બહાર પ્લાનિંગ કે પ્લાન ઇમ્પ્લિમેન્ટ થઈ જ નહીં શકે, એટલે પ્રિમાઇસિંગ કહેવાય. અને સેકન્ડ, આઈડેન્ટિફાઈંગ બિહેવિયર ઓફ ધ ફેક્ટર, દેટ ઇઝ વોટ ઇઝ કોલ્ડ એઝ ફોરકાસ્ટિંગ. ફોરકાસ્ટિંગ કરવું એટલે અનુમાન લગાવવું, જસ્ટ પ્રેડિક્ટિંગ ધ ફ્યુચર, બરાબર, બેઝડ ઓન સર્ટન સિસ્ટમેટિક કોન્ક્રીટ કેલ્ક્યુલેશન્સ. કારણ કે ચેન્જ સ્ટુડન્ટ્સ ઓલવેઝ પેટર્નમાં આવે, બરાબર. એની માટે સ્ટેટિસ્ટિકલ તમે ટાઈમ સિરીઝ શીખી ગયા છો, પ્રોબેબિલિટી 12થમાં ભણી ગયા છો સ્ટુડન્ટ્સ, તો એક આ કેલ્ક્યુલેશન્સ છે, એના આધારે પ્રોબેબિલિટી એટલે સંભાવનાઓ બાંધવાની જ છે કે ખરેખર આવું હોઈ શકે, એવી શક્યતાઓ છે. પણ એ શક્યતાઓ કેલ્ક્યુલેશનના આધારે હોય એટલે શક્યતાઓ એક્ઝેક્ટ પ્રિડિક્ટ કરી શકાય. આવું પ્રિડિક્શન્સ
બરાબર, જેમ કે વેધર ફોરકાસ્ટિંગ થાય સ્ટુડન્ટ્સ, હવામાન વિશે અનુમાન લગાય કે ભાઈ આવતીકાલે ટેમ્પરેચર આટલું રહેશે, વરસાદ પડશે, હ્યુમિડિટી આટલી હશે, તો દેટ ઇઝ વેરી નિયર ટુ ધ એક્યુરેસી, કારણ કે એ ફોરકાસ્ટિંગ કોના આધારેથી હોય? નોન ફેક્ટ્સ, બરાબર, જે ગવર્મેન્ટ પાસે અથવા વેધર એનાલિસ્ટ પાસે જે નોન ફેક્ટ્સ એન્ડ ફિગર્સ છે એના આધારે એને ધ્યાનમાં રાખીને પેટર્ન સમજીને નેક્સ્ટ ડેનું અથવા ફ્યુચરનું ફોરકાસ્ટિંગ કરે તો એ એક્યુરસીની બહુ નજીક હોય, ઇટ ઇઝ વેરી નિયર ટુ એક્યુરસી, બરાબર. એટલે કેટલા બધા ફોરકાસ્ટિંગ થતા હોય, મોટાભાગે એવું પ્રિડિક્શન્સ થાય કે ભાઈ ચલો ડીપ સર્ક્યુલેશન બે ઓફ બેંગાલમાં આવશે એટલે શક્યતાઓ છે કે નેક્સ્ટ 3 ડેઝમાં ગુજરાતમાં વરસાદ આવશે, તો આ ફોરકાસ્ટિંગ થયું હોય ને આવે જ, બરાબર. હવે તો આપણું વેધર ફોરકાસ્ટિંગ બહુ સાઉન્ડ થઈ ગયું છે, કારણ કે બહુ ટેકનોલોજી અને કેલ્ક્યુલેશન્સ ને એડવાન્સ લેવલનું રિસર્ચ થાય છે, એને પ્રમાણે ફોરકાસ્ટિંગ થાય છે. સો દેટ ઇઝ પોસિબલ વેન ઇટ ઇઝ ડન ઇન અ વેરી પ્રોપર એન્ડ અ સિસ્ટમેટિક વે. આપણે અહીંયા ડિસ્કસ કરવાનું છે પ્રમાઇસિંગ. ફોરકાસ્ટિંગ ઇઝ નોટ ઇન યોર સિલેબસ, બટ ધીસ 2 ફેક્ટર્સ ઇઝ વેરી મચ ઇમ્પોર્ટન્ટ. વિદાઉટ ધીસ પ્રમાઇસિંગ એન્ડ ફોરકાસ્ટિંગ પ્લાનિંગ ઇઝ ઇમ્પોસિબલ સ્ટુડન્ટ્સ, બરાબર. સો સર્ટન assumptions will be made related to the plan, બરાબર. when the plan is formulated, certain factors is identified, બરાબર, that will affect the planning and which is called as planning premises. Now what is planning premises students? According to Koontz, planning premises are the anticipated environment, anticipated related environment in which plans are expected to operate. environment conditions જેમાં રહીને પ્લાનિંગ કે પ્લાન ઓપરેટ થવાનો હોય એ એન્વાયરમેન્ટ, એ પ્રેમાઇસીસ, એ બાઉન્ડ્રીઝ, બરાબર, એને પ્લાનિંગ પ્રેમાઇસીસ કહેવાય, વિચ ઇન્ક્લુઝ અઝમ્પશન્સ ઓર અ ફોરકાસ્ટ ઓફ ધ ફ્યુચર. કે જ્યારે આ પ્લાન ઘણાનો અને આ પ્લાન જ્યારે એક્ઝિક્યુટ થાય છે ત્યારે ગવર્મેન્ટની ટેક્સ રેટ આટલો હશે, બરાબર, આટલું ફિનાન્સમાં રહીને જ પ્લાન ઇમ્પ્લિમેન્ટ કરવાનો છે, ટેકનોલોજી આવી રહેશે, કસ્ટમરની ફેશન ફેડ ટ્રેન્ડ આવો હશે, તો આ બધા અઝમ્પશન્સ છે, કન્ડિશન્સ છે, બરાબર. ફ્યુચરનો ફોરકાસ્ટ છે, બરાબર, નોન કન્ડિશન્સ છે, એ ખબર જ છે કે આ થશે જ, બરાબર. એ નોન કન્ડિશન છે દેટ વિલ અફેક્ટ ધી ઓપરેશન્સ ઓફ ધ પ્લાન્સ વિચ ઇઝ કોલ્ડ એઝ premises, બરાબર. There are 2 types of planning premises students: internal planning premises and external planning premises. If we consider external, naturally it is outside the organization, so external planning premises are the most important element, because the external planning premises are not constant, which are dynamic, affected because of the external environment that exists outside the organizations, બરાબર. Change in these factor, change in the external factor may lead either opportunity or threat. આવા એક્સટર્નલ ફેક્ટરમાં કોઈ પણ ચેન્જ આવે તો એ એકના માટે ઓપોર્ચ્યુનિટી હોય તો બીજાના માટે થ્રેટ છે. જેમ કે અત્યારે કોવિડ સિચ્યુએશન્સની અંદર આપણે જોઈએ તો બજારોમાં મંદી છે, સિચ્યુએશન્સ ડાયવર્સ્ડ છે, બરાબર, પણ એની સામે કેવા સેક્ટરનો ઓપોર્ચ્યુનિટી? તો આઈટી સેક્ટરનો ઓપોર્ચ્યુનિટી છે. ઓનલાઈન ટીચિંગ, જે સોફ્ટવેર જેવા ઓનલાઈન ટીચિંગ માટેના બનાવે છે એ લોકો માટે ઓપોર્ચ્યુનિટી છે. ડૉક્ટર્સ, ફાર્માસ્યુટિકલ્સ કંપનીઝ, બરાબર, મેડિકલ સ્ટોર, આ બધાને તો અત્યારે ઓપોર્ચ્યુનિટી છે, કારણ કે એ લોકોનો ધંધો ખૂબ જામેલો છે અત્યારના. તો જે સિચ્યુએશનમાં ચેન્જ આવે છે, એક સિચ્યુએશન એક્સટર્નલ એન્વાયરમેન્ટમાં જ્યારે ચેન્જ આવે ત્યારે એક કોઈકના માટે ઓપોર્ચ્યુનિટી હોય ને કોઈકના માટે થ્રેટ હોય, બરાબર. સો that present either opportunity or threat to an organization. opportunity એટલે જ્યારે પણ એક્સટર્નલ એન્વાયરમેન્ટમાં ચેન્જ આવે એ ચેન્જ જો ફેવરેબલ ચેન્જ હોય તો એ ઓપોર્ચ્યુનિટી લઈને આવે, અને જો એ ચેન્જ અનફેવરેબલ હોય સ્ટુડન્ટ્સ તમારા બિઝનેસ માટે તો એ ચેન્જ થ્રેટ લઈને આવે. આજે સપોઝ હું મેડિકલ સ્ટોર ચલાવતી હોય, બરાબર, કે કોઈ આઈટી કંપની ખોલીને બેઠો હોય, તો અત્યારે જે કોવિડ સિચ્યુએશન્સની અંદર મારા માટે ઓપોર્ચ્યુનિટી છે, બરાબર, કારણ કે મોટાભાગે બધું ઓનલાઈન કામ થાય છે, બરાબર. અને અત્યારે સિચ્યુએશનમાં મેડિકલ સ્ટોર્સને ખૂબ બિઝનેસ થાય છે, કારણ કે મોટાભાગના લોકો દે ટેકિંગ કેર ઓફ દેર હેલ્થ એન્ડ ધોઝ હુ આર ફિલિંગ સિક દે ગો ટુ ધ મેડિકલ સ્ટોર્સ, બરાબર. તો સૌથી વધારે ધંધો અત્યારે મેડિકલ સ્ટોર્સ અને ડૉક્ટર્સનો ચાલે છે, ફાઇન. જ્યારે બીજા કોઈ સેક્ટર જેને એવું કોઈ બિઝનેસ છે, લાઈક હોટેલ્સ છે, રેસ્ટોરન્ટ છે, ટ્રાવેલ્સ છે, ટુરિઝમ છે, અત્યારેનો થપ બિઝનેસ છે, કારણ કે લોકો અત્યારે ડરી ગયા છે, લોકોને ક્યાંય બહાર ફરવા નથી જવું, હોટલમાં જમવા નથી જવું, બિકોઝ દે ટેકિંગ કેર ઓફ દેર હેલ્થ, કે કદાચ એ લોકોને દે ઓલ્સો હેવિંગ અ ફિયર રિલેટેડ ટુ કોવિડ,
ફાઇન. તો ધીસ પર્ટિક્યુલર સિચ્યુએશન એ એક સેક્ટર માટે ઓપોર્ચ્યુનિટી છે, જ્યારે બીજા સેક્ટર માટે થ્રેટ છે. એટલે જ્યારે એક્સટર્નલ એન્વાયરમેન્ટમાં ચેન્જીસ આવે સ્ટુડન્ટ્સ, એ જો ફેવરેબલ ચેન્જીસ હોય તો એ ઓપોર્ચ્યુનિટી છે, અને એ જ ચેન્જ જો અનફેવરેબલ હોય તમારા બિઝનેસ માટે તો તમારા માટે થ્રેટ છે. બરાબર. એટલે જ્યારે ઓર્ગેનાઇઝેશન પ્લાનિંગ કરે દે નીડ ટુ ટેક કેર ઓફ બોથ whether the change in the external premises that lead to opportunity or a threat. બરાબર. ઇફ વી ડિસ્કસ ફર્સ્ટ ધી એક્સટર્નલ ફેક્ટર્સ, એમાં પહેલું આવે છે ઇકોનોમિક ફેક્ટર સ્ટુડન્ટ્સ. ઇકોનોમિક ફેક્ટર એટલે ઇકોનોમિક કન્ડિશન ઓફ ધ કન્ટ્રી. ઇકોનોમિક ફેક્ટર ડિરેક્ટલી અફેક્ટ્સ ધી ઓર્ગેનાઇઝેશન્સ પ્રોફિટેબિલિટી રેશિયો. નેચરલી ડિગ્રી ઓફ ઇટ્સ ઇમ્પોર્ટન્સ ઇઝ વેરી હાઈ ઇન કમ્પેરિઝન ટુ ધી અધર ફેક્ટર્સ. કારણ કે ઇકોનોમીમાં જે કાંઈ ચેન્જ આવે દેટ વિલ ડિરેક્ટલી અફેક્ટ ટુ બિઝનેસ, સીધો પ્રોફિટને જ અસર કરે. એટલે બહુ ઇમ્પોર્ટન્ટ હાઈ રિસ્ક છે આ ફેક્ટરનું. બરાબર. એમાં શું આવે સ્ટુડન્ટ્સ, આ ફેક્ટર્સમાં નેશનલ ઇન્કમ આવે, ડિસ્ટ્રીબ્યુશન ઓફ ઇન્કમ આવે, મોનેટરી પોલિસી, ફિસ્કલ પોલિસી, નેચરલ રિસોર્સિસ, રો મટીરિયલ એન્ડ સપ્લાય, અફેક્ટ ધી ઓર્ગેનાઇઝેશન વર્કિંગ સિસ્ટમ. જેમ કે જ્યારે આપણી ઇકોનોમીએ ગવર્મેન્ટે, ઇન્ડિયન ગવર્મેન્ટે એક માર્ચથી 22 માર્ચથી શરૂ કરી અને ઓલમોસ્ટ 21 દિવસના બે એટલે 1.5 મહિના જેટલું ઉપર લોકડાઉન, અમુક સેક્ટરને છૂટછાટ આપતા લોકડાઉન કર્યું હતું, ત્યારે બધા બિઝનેસ ઠપ હતા, સંપૂર્ણ લોકડાઉન હતું સ્ટુડન્ટ્સ. તો ઇકોનોમિક હતું એટલે એ આપણી ઇકોનોમીને અસર કર્યું કે નહીં, જીડીપી ઘટી ગયો, નેશનલ ઇન્કમ ઘટી. બરાબર. તો દેટ વિલ રિવર્સલી અફેક્ટ ધ ઇકોનોમિક સિચ્યુએશન્સ. તો ઓર્ગેનાઇઝેશન એકચ્યુઅલી આ વર્ષે પ્રોફિટ ઓછો જ થવાનો છે લાસ્ટ યરની કમ્પેરિઝનમાં. બરાબર. તો વોટ ઇઝ ઇટ? ઇકોનોમિક કન્ડિશન અફેક્ટ. ગમે એવું તમે ફૂલ પ્રૂફ પ્લાનિંગ કર્યું હશે, જ્યારે લોકડાઉન આવ્યું ત્યારે બધાના બિઝનેસ થપ જ હતા, કામ જ નહોતું કરવાનું, ઘરે જ રહેવાનું હતું. બરાબર. સંપૂર્ણ બધાને ક્વોરન્ટાઇનમાં રહેવાનું હતું. સો ધીસ ઇઝ એક્ઝેક્ટલી ધ થ્રેટ ટુ એવરી business organizations which will operate in that particular situation. બરાબર. એટલે જ્યારે ઇકોનોમિક કન્ડિશનમાં ચેન્જ આવે, નેશનલ ઇન્કમ, જીડીપી, નેચરલ રિસોર્સિસ, રો મટીરિયલ કે કોઈ પણ ઇકોનોમિક એવા ફેક્ટર્સ છે જેમાં ચેન્જ આવે, દેટ વિલ અફેક્ટ ધી ઓર્ગેનાઇઝેશન. બરાબર. સો ધીઝ ઓલ ફેક્ટર્સ ટેકન ઇન ટુ કન્સિડરેશન ફોર ધ લોંગ ટર્મ ફિનાન્શિયલ પ્લાનિંગ. બરાબર. ચેન્જ ઇન ઇકોનોમિક ફેક્ટર ડાયરેક્ટલી અફેક્ટ ધ પ્રોફિટ ઓફ ધી ઓર્ગેનાઇઝેશન, દેટ ઇઝ ફોર શ્યોર. જેમ કે બધાએ તો એવું પ્રિડિક્ટ કર્યું હતું કે આ વખતે ઇન્ડિયાનો જીડીપી માઇનસમાં જશે, કારણ કે પ્રોડક્શન બધું થપ છે. બરાબર. બધું લોકડાઉન છે ને હવે લોકડાઉન કરી શકાય એવું જ નથી, અધરવાઇઝ લોકોની ઇન્કમના સોર્સિસ બંધ થઈ ગયા છે. ક્યાં સુધી લોકો ઘરે બેસીને સેવિંગ્સ કેટલું તમે વાપરો ને ક્યાં સુધી લોકો ઘરે બેસીને પોતાનો જેને કહેવાય ને રૂટીન લાઈફ મેનેજ કરી શકશે? દે વોન્ટ અ મની ટુ લીવ, દે વોન્ટ અ મની ટુ ફુલફિલ ઓલ ઓફ ધ એક્સપેન્સીસ. બરાબર. સેકન્ડ વિલ બી પોલિટિકલ એન્ડ લીગલ એન્વાયરમેન્ટ. એવરી કન્ટ્રી ઇઝ હેવિંગ ઇઝ ઓન લીગલ એન્ડ પોલિટિકલ એન્વાયરમેન્ટ. બરાબર. ફેક્ટર્સ રિલેટેડ ટુ પોલિટિકલ એટમોસ્ફિયર એન્ડ સ્ટેબિલિટી, ગવર્મેન્ટ અપ્રોચ ટુવર્ડ્સ બિઝનેસ લો. બરાબર. રિલેટેડ ટુ દેટ વિલ અફેક્ટ ધી ઓર્ગેનાઇઝેશન્સ ઓન ગોઈંગ એક્ટિવિટીઝ. હવે સ્ટુડન્ટ્સ જે છેલ્લા 5 વર્ષોમાં, બરાબર, આપણે તો જોકે છેલ્લા 10 વર્ષ સુધી પોલિટિકલ સ્ટેબિલિટી છે, બીજેપીની જ ગવર્મેન્ટ છે. બરાબર. પણ જો પોલિટિકલ ઇન્સ્ટેબિલિટી હોય, વારે ઘડીએ ગવર્મેન્ટ ચેન્જ થતું હોય, તો જે નવી પોલિટિકલ પાર્ટી આવે એનો અપ્રોચ ટુ બિઝનેસ જુદો છે. બીજેપીનો અપ્રોચ ટુ બિઝનેસ અલગ છે, કોંગ્રેસનો અલગ છે. જે પોલિટિકલ પાર્ટી આવે એ અમુક સેક્ટરને ફેવર કરે ને અમુકની અગેન્સ્ટમાં જાય. બરાબર. તો જેને ફેવર કરે છે એ બિઝનેસીસ વધારે ફ્લરિશ થવાના, અને એનો ઓપોર્ચ્યુનિટી છે જેને અગેન્સ્ટમાં છે, અનફેવરેબલ છે, લોકો માટે થ્રેટ છે. બરાબર. એટલે પોલિટિકલ સ્ટેબિલિટી કન્ટ્રીમાં હોવી ખૂબ જરૂરી છે. પોલિટિકલ ગવર્મેન્ટ એટલે કે જે ગવર્મેન્ટ આવે એ સ્થિર સરકાર, એટલે કે 5 વર્ષ સુધી તો એટલીસ્ટ રહેવી જ જોઈએ. ઇન્સ્ટેબિલિટી વિલ લીડ ઓર નેગેટિવલી અફેક્ટ ધ બિઝનેસ સિચ્યુએશન્સ. લોઝમાં બહુ જો વારે ઘડીએ ફેરફારો આવતા હોય તો બિઝનેસને પ્લાનિંગ કરવું બહુ અઘરું પડે, અને પ્લાનિંગ પ્રોપરલી થાય નહીં, કાંઈ ઇમ્પ્લિમેન્ટ થઈ ન શકે. એટલે લીગલ અને પોલિટિકલ એન્વાયરમેન્ટ વિલ શ્યોરલી અફેક્ટ ધ બિઝનેસ ઓર્ગેનાઇઝેશન. થર્ડ વિલ બી ધી કોમ્પિટિટિવ એન્ડ માર્કેટ
એન્વાયરમેન્ટ. બરાબર. ટુડે ઇઝ ધી એન્વાયરમેન્ટ ઓફ કથરોટ કોમ્પિટિશન. એ તો આપણને ખબર જ છે કેટલા બધા પ્લેયર્સ છે ને. જ્યારે આપણી ગવર્મેન્ટે હેવ ઓપન ધ ડોર્સ ફોર મલ્ટીનેશનલ કંપનીઝ, એલપીજી, લિબરલાઇઝેશન, ગ્લોબલાઇઝેશન, પ્રાઇવેટાઇઝેશન આપણી ગવર્મેન્ટે પ્રમોટ કર્યું છે, ત્યારે આપણે આપણા ઇન્ડિયન બિઝનેસ, ઇન્ડિયન કંપની સાથે તો કોમ્પિટ કરવાનું જ છે, પણ સાથે સાથે ફોરેન કંપનીઝ, મલ્ટીનેશનલ કંપનીઝ જે બીજી કન્ટ્રીઝમાંથી આવે છે, જે જાયન્ટ છે, જેની પાસે બહુ મોટો ફંડ છે, એની સાથે કોમ્પિટ કરવાનું છે. ટુ સર્વાઈવ ઇન ધીસ કોમ્પિટિવ વર્લ્ડ સ્ટુડન્ટ્સ, એવરી ઓર્ગનાઇઝેશન હેઝ ટુ સેલ ધેર પ્રોડક્ટ્સ વિથ ઇનોવેટિવ આઈડિયાઝ. કાંઈક ક્રિએટિવ આઈડિયાઝ વાપરવા પડે, કોસ્ટ કટ કરવી પડે, બરાબર, સ્પીડી ડિલિવરી કરવી પડે, બરાબર, પ્રાઇઝિંગમાં મોડરેશન્સ લઈ આવવા પડે, કારણ કે આપણે ઇન્ડિયન કસ્ટમર્સ મોસ્ટલી પ્રાઇસ સેન્સિટિવ કસ્ટમર્સ હોય છે. બરાબર. સો ધ ફેક્ટર્સ દે હેવ ટુ કીપ ઇન માઇન્ડ આર સ્ટ્રેન્થ એન્ડ વીકનેસ ઓફ ધ કોમ્પિટિટર્સ. તમે કદાચ સસ્તું નહીં આપો તો તમારો કોમ્પિટિટર આપી દેશે, તમારા કરતાં સારું અને સસ્તું આપી દેશે તો તમારો માર્કેટ તૂટી જશે. વોટ ધ જીઓ હેઝ ડન, ઇટ હેઝ કટ ડાઉન ધ માર્કેટ ઓફ વોડાફોન એન્ડ આઈડિયા. નાઉ વોડાફોન એન્ડ આઈડિયા મર્જ્ડ. બે જાયન્ટ કંપની વોડાફોન આઈડિયા મર્જ થઈ ગઈ, કારણ કે જીઓ જ્યારે માર્કેટમાં એન્ટર થયું ત્યારે એને સાવ ફ્રીમાં ઇન્ટરનેટ આપ્યું, બહુ લો રેટ ઉપર બધી સ્કીમ્સ આપી, પછી કદાચ પેડ કર્યું તો પણ 3 મહિના 4 મહિના માટે લોકોને 1 GB ઇન્ટરનેટ ફ્રી આપવું એ કઈ કંપનીની કેપેસિટી છે? તો જાયન્ટ કંપની, લાર્જ સ્કેલ કંપની કરે એટલે એની જે ચેલેન્જર્સ અથવા નાની નાની ફર્મ્સ છે સર્વાઈવ કરી જ ન શકે. કોમ્પિટિટિવ એન્વાયરમેન્ટ બહુ જ છે સ્ટુડન્ટ્સ. બરાબર. જ્યારે તમારા કોમ્પિટિટરની સ્ટ્રેન્થ અને વીકનેસીસ તમને અફેક્ટ કરશે, બરાબર, સ્ટ્રેન્થ તો અફેક્ટ કરે જ, વીકનેસીસ હોય તો તમે એને રિમૂવ, એ કોમ્પિટિટરની વીકનેસીસનો યુઝ કરીને તમે માર્કેટમાં પગ જમાવી શકો. એટલે આઈડેન્ટિફાઈંગ સ્ટ્રેન્થ એન્ડ વીકનેસ ઓફ ધ કોમ્પિટિટર્સ એન્ડ અકોર્ડિંગલી ફ્રેમિંગ અ પ્લાન. બરાબર. કોઈ નવો કોમ્પિટિટર માર્કેટમાં આવે, એક્ઝિસ્ટિંગ કોમ્પિટિટર્સ તમને પ્રાઇઝ મોડરેશન કરીને અથવા ટેકનોલોજી નવી આપીને, નવો ઇનોવેટિવ પ્રોડક્ટ આપીને તમારું માર્કેટ તોડી દે તો યુ કાન્ટ ડુ એનીથિંગ. બરાબર. યુ નીડ ટુ ફોલો. એઝ નોકિયા જેવી મોટી કંપની જો સેલ ઓફ થઈ જતી હોય, વોટ્સએપ દેટ વિલ બી પરચેઝ બાય અ ફેસબુક. સ્ટુડન્ટ્સ ઇમેજિન કરી લો. There are companies who tie up, there are companies who cannot survive, there are companies who lag behind because of the change in the competition. એટલે કોમ્પિટિટિવ એન્વાયરમેન્ટ તો સ્કેન કરવું જ પડે. બરાબર. અને કોમ્પિટિટિવ એન્વાયરમેન્ટને ધ્યાનમાં રાખીને જ બિઝનેસ ઓર્ગેનાઇઝેશને પ્લાનિંગ કરવાનું છે. બરાબર. નેક્સ્ટ વિલ બી ટેકનોલોજીકલ એન્વાયરમેન્ટ. બીજું ડાયનેમિક, સૌથી ડાયનેમિક ફેક્ટર તો ટેકનોલોજી છે. ટેકનોલોજીકલ ચેન્જીસ આર નેસેસરી ટુ કોપ અપ ઇન ધી કોમ્પિટિટિવ માર્કેટ. બરાબર. કારણ કે ટેકનોલોજીકલ ચેન્જ વિલ અફેક્ટ નોટ ઓનલી ટુ ધ પ્રોડક્શન પ્રોસેસીસ બટ ધ પ્રોડક્ટ ઇટ સેલ્ફ. જે કોઈ પણ ટેકનોલોજીકલ ચેન્જ આવે એ ચેન્જ પ્રમાણે ઓર્ગેનાઇઝેશન, બિઝનેસ ઓર્ગેનાઇઝેશન્સે સર્વાઈવ કરવું જ પડે ને ચેન્જીસ અપ્લાય કરવા જ પડે. ધીઝ ચેન્જીસ આર હેલ્પફુલ ટુ પ્રોડ્યુસ ક્વોલિટેટિવ એન્ડ ક્વોન્ટિટેટિવ પ્રોડક્ટ્સ એન્ડ ક્રિએટ ઇમેજ ઓફ ધ કંપની ઇન ધ માર્કેટ. જો તમે નહીં કરો ટેકનોલોજીકલ ચેન્જ, તમે તમારી પ્રોડક્ટ્સમાં ઇનોવેશન્સ નહીં લઈ આવો, કંઈક નવું નહીં આપો, ઇવન ખાલી સ્ટુડન્ટ્સ પેકેજિંગમાં પણ ચેન્જ આપો ને તો એ કસ્ટમર્સને એમ થાય કે કંઈક નવું આપ્યું. કારણ કે દરેક વખતે કસ્ટમર્સને નવું જોઈએ છે, નવા મોડલ્સ જોઈએ છે, નવી ટેકનોલોજી જોઈએ છે. અત્યારે તમે માર્કેટમાં આઈફોન પરચેસ કરવા જાઓ અથવા હોન્ડા એક્ટિવાનું મોડલ પરચેસ કરવા જાઓ તો તમે પેલું 2G 3G વાળું લેશો કે અત્યારે હવે 6G 5G મોડલ્સ આવી ગયા છે એક્ટિવાના, નવું જ લેવાના છો. આઈફોનનું નવું જ મોડલ લેશો, તમે જૂનું નથી પરચેસ કરવાના, બિકોઝ કસ્ટમર્સ વોન્ટ ન્યૂ થિંગ. બરાબર. સો વોટ એવર વિલ બી ધ ચેન્જ ઇન ધ ટેકનોલોજી, તમે એને અપ્લાય કરો તો તમારો કોમ્પિટિટર કરી લેશે. એઝ લાઈક ધ સેમસંગ હેઝ provided as smartphones, Nokia failed to provide the smartphone, and that's why it will be no longer there in the market. બરાબર. એ માર્કેટમાં સર્વાઈવ ન કરી શક્યો કારણ કે નોકિયા પહેલાં સેમસંગે સ્માર્ટફોન ઇન્ડિયન માર્કેટમાં મૂકી દીધા, નોકિયા ન મૂકી શક્યું એટલે એ કોમ્પિટિશનમાં સર્વાઈવ ન કરી શક્યું. બરાબર. સો વોટ એવર વિલ બી ધ ચેન્જ ઇન ધી ટેકનોલોજી, એવરી ઓર્ગેનાઇઝેશન શુડ ટુ અપ્લાય ધોઝ ચેન્જીસ, then and then they can survive in the market. એટલે પ્લાનિંગ ટેકનોલોજીને ચેન્જીસ અને ટેકનોલોજીકલ એન્વાયરમેન્ટને ધ્યાનમાં રાખીને કરવું પડે. નેક્સ્ટ વિલ બી સોશિયલ એન્ડ કલ્ચરલ એન્વાયરમેન્ટ. એઝ ઇન્ડિયા બિંગ અ ડાયવર્સ્ડ કન્ટ્રી, બરાબર, હેવિંગ અ ડાયવર્સ્ડ કલ્ચર, બરાબર, વેર દે હેવ lots of religion to be followed, languages are spoken, state wise we have a diverse culture. ખાલી ઇન્ડિયનમાં અલગ અલગ સ્ટેટની વાત કરો, નોર્થ સાઉથ ઇસ્ટ વેસ્ટ, અલગ અલગ સ્ટેટ્સમાં કેટલું અલગ અલગ ડાયવર્સ કલ્ચર છે. બરાબર. અને ધીઝ
change of the social and cultural environment changes which provide a base for a company to plan. બરાબર, because change in a fashion, change in a trend of consumers, change in the education level of the customers, mentality and behavior of the customers, that will affect. બરાબર, અમે જ્યારે કોલેજે જતા હતા આજથી 15 વર્ષ પહેલાં સ્ટુડન્ટ્સ, અને અત્યારે તમે લોકો છો, બરાબર, અને અત્યારની સિચ્યુએશનમાં જે ઓનલાઈન ટીચિંગ ચાલે છે, વી આર નેવર હર્ડ ઓફ ઇટ. using certain products, mobile, we were not using mobile because mobile હતા જ નહીં સ્ટુડન્ટ્સ when we were in college. બરાબર, તો ટેકનોલોજીકલ ચેન્જ છે, સ્ટાન્ડર્ડ ઓફ લિવિંગનો ચેન્જ છે. એટલે જેમ જેમ ચેન્જીસ આવે સોસાયટીમાં, કલ્ચરમાં, એ પ્રમાણે ચેન્જ પ્રમાણે પણ ઓર્ગેનાઇઝેશન એનું પ્લાનિંગ ચેન્જ કરવું પડે. કસ્ટમરની ફેશન ટ્રેન્ડમાં ચેન્જ આવે એટલે ઓર્ગેનાઇઝેશને એ ચેન્જ અપ્લાય કરવો જ પડે. સો ચેન્જીસ રિલેટેડ ટુ ધ સોસાયટી અને કલ્ચરલ એન્વાયરમેન્ટ દેટ ઇઝ રિક્વાયર્ડ ટુ બી એડોપ્ટેડ એન્ડ કન્સિડર્ડ while planning. બરાબર, these are all the external factors, students. Which are the external factors we have discussed, students? The first one is economic factor. બરાબર, the second one is a technological factors, economic factors, students, political and legal factor, competitive and market environment, technological factor, social and cultural environment. These are the 5 external premises we have discussed. There are lots of, but major are 5. બાકી તમે એક્સટર્નલમાં ઘણા બધા આવે, બધા જ આમાં અસર કરતા હોય. મેજર 5 ફેક્ટર્સમાં 5 premising. If you search on the internet, you will get more of the environmental factor, external environmental factor that is to be considered as a premises. Fine. Now we'll talk about the internal premises, students. Internal, naturally internal to the organization, organization na અંદર ના હોય. બરાબર, besides external factors, internal factors are taken into consideration for plan formulations. Various internal premises are related to the events occurred within the organization, that is organization ની અંદરના, that is related to the organization structure, management system of the organizations, personnel who are working within the organizations. So changes in these factors will either create strength or will have a weakness. તમારી પાસે ફિનાન્સ છે તો તમારી સ્ટ્રેન્થ છે, તમારી પાસે માણસો એક્સપોર્ટ છે લોકો તો સ્ટ્રેન્થ છે, પણ તમારું ડિસ્ટ્રીબ્યુશન નેટવર્ક, તમારું બ્રાન્ડ નેમ હજી માર્કેટમાં નથી તો એ તમારી વીકનેસ છે. જે એક્ઝિસ્ટિંગ કંપની જેનું બ્રાન્ડ નેમ બહુ ટોપ ઉપર છે એ કંપનીની સ્ટ્રેન્થ છે, પણ જે નવી જ કંપની છે જેનું બ્રાન્ડિંગ હજી થયું જ નથી તો બ્રાન્ડ નેમ માર્કેટમાં નવું છે તો એની વીકનેસ છે, કારણ કે એક્ઝિસ્ટિંગ સામે જેનું ઓલરેડી બ્રાન્ડ નેમ છે એની સામે કંપનીએ કમ્પીટ કરવાનું છે. એટલે જ્યારે સ્ટુડન્ટ્સ એક્સટર્નલ એન્વાયરમેન્ટલ એનાલિસિસ થાય દેટ વિલ જનરેટ ઓપોર્ચ્યુનિટીઝ એન્ડ થ્રેટ્સ, જ્યારે ઇન્ટરનલ એનાલિસિસ થાય દેટ વિલ જનરેટ સ્ટ્રેન્થ ઓર વીકનેસ. બરાબર, તો કંપનીની સ્ટ્રેન્થ અથવા વીકનેસીસ કયા એંગલમાં જોવાની છે? પહેલું જ છે કંપનીનું પોતાના પ્રોડક્શન ઓપરેશન્સ, પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ. બરાબર, ધીસ ઇઝ અ મેઇન ફેક્ટર, ડિરેક્ટલી અફેક્ટ રેવન્યુ ઓફ ધ ફર્મ, ડિરેક્ટલી રિસ્પોન્સિબલ ફોર જનરેટિંગ રેવન્યુ ઓફ ધ ફર્મ. બરાબર, એન્ડ અફેક્ટ્સ ધી પ્રોફિટેબિલિટી. જો ઓર્ગેનાઇઝેશનનું પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ વેલ બેલેન્સ્ડ હોય, રિસોર્સિસ પ્રોપરલી અલોકેટ થયેલા હોય, એફિશિયન્ટલી યુઝ થતા હોય, પ્રોડક્શનમાં વેસ્ટેજ ન થતું હોય, જે રિસોર્સિસ છે લેન્ડ, લેબર, કેપિટલ ઓર્ગેનાઇઝેશન પાસે, મશીનરી, એનો પ્રોપર યુઝ થાય, ઇફેક્ટિવ યુઝ થાય ને એડિક્વેટ પ્રોડક્શન કેપેસિટી હોય. બરાબર, સારામાં સારા લોકેશન ફેક્ટરી હોય કે જેમાં ઓછામાં ઓછી કોસ્ટે પ્રોડક્ટ પ્રોડ્યુસ કરી શકાતી હોય તો એ કંપની માટે સ્ટ્રેન્થ છે. બરાબર, પ્રોડક્શન રિસોર્સિસ અને પ્રોડક્શન ઓપરેશન્સ જો એફિશિયન્ટલી મેનેજ થતા હોય તો એ કંપની માટે સ્ટ્રેન્થ છે. પણ એમાંથી એક પણ વસ્તુ જેમ કે રો મટીરિયલ ખૂબ મોંઘું આવે છે, મશીનરી જૂના છે કંપની પાસે, ટેકનોલોજી પ્રોપર નથી, માણસો એક્સપર્ટ નથી, તો એ કંપનીની વીકનેસ થઈ શકે. બરાબર, સેકન્ડ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ફેક્ટર ઇઝ માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ ઓર ધી માર્કેટિંગ એક્ટિવિટી. સ્ટુડન્ટ્સ, માર્કેટિંગ ઇન્ક્લુડ્સ એક્ટિવિટીઝ દેટ ઇઝ રિલેટેડ ટુ સેલ્સ એન્ડ ક્રિએટિંગ બ્રાન્ડ અવેરનેસ. બરાબર, among customers. It starts before production and continues after sales. કારણ કે માર્કેટિંગ ડિપાર્ટમેન્ટનું કામ જ છે કે ડિમાન્ડ ક્રિએટ કરવી, કસ્ટમર્સને પ્રોડક્ટ વિશે અવેરનેસ ફેલાવવી. બરાબર, માર્કેટમાં. બરાબર, જો કંપનીની ઓલરેડી બ્રાન્ડ નેમ ક્રિએટેડ હોય, કંપનીની ઇમેજ સારી હોય, જેમ કે કેટલી બધી કંપનીઝ છે સ્ટુડન્ટ્સ, બ્રાન્ડેડ કંપનીઝ બધી, જે તમે હું તમને પૂછું એટલે શેમ્પૂ શોપ, ફૂટવેર, સનગ્લાસીસ કે મોબાઈલમાં અમુક બ્રાન્ડ તમને મોઢે હશે. એ શું કામ? કારણ કે ઓલરેડી કંપનીની બ્રાન્ડ, કંપનીની ઇમેજ અને કંપનીનું બ્રાન્ડ નેમ ફેવરેબલ છે, એક્ઝિસ્ટેડ છે. બરાબર,
તો આવી કંપની કોઈ નવી પ્રોડક્ટ માર્કેટમાં લઈને આવે તો ઇઝીલી માર્કેટ ગેઇન કરી શકે. આવી કંપનીનો માર્કેટ શેર હાઈ હોય, ડિસ્ટ્રીબ્યુશન સારું હોય, પ્રાઇઝિંગ પોલિસીસ પણ ઇફેક્ટિવ હોય, બરાબર, અને એ કંપનીની સ્ટ્રેન્થ કહેવાય. વાઇસ વર્સા જો કંપનીની માર્કેટિંગ એબિલિટી બહુ નબળી હોય, કંપની અવેરનેસ ન ફેલાય અથવા એનો ફંડ નથી પ્રમોશન કરવા માટે, બરાબર, નવી કંપની છે, તો એ એની વીકનેસ કહી શકાય. નેક્સ્ટ વિલ બી ફિનાન્સ. સો ફિનાન્સ ઇઝ ધ લાઈફ બ્લડ ઓફ બિઝનેસ દેટ વી ઓલ નો સ્ટુડન્ટ્સ, બરાબર, બિકોઝ ફિનાન્સ ઇઝ નીડેડ એટ ઈચ એન્ડ એવરી લેવલ. ક્યાંય પણ જોઈએ તો ફિનાન્સ વગર તો ચાલે જ નહીં. સો કેરફુલ ફિનાન્શિયલ એનાલિસિસ એન્ડ પ્લાનિંગ લીડ્સ ટુ કંપનીઝ ઇમેજ ઇન ધી એન્વાયરમેન્ટ. જો ફિનાન્સ ઓછું હોય તો એનો કેવી રીતે ઉપયોગ કરવો, કઈ રીતે એનું મેનેજમેન્ટ કરવું, અને જો વધારે છે તો એક્સેસ ફિનાન્સનું ક્યાં ઇન્વેસ્ટ કરવું કે જેથી ઓર્ગેનાઇઝેશનનો ફાયદો થાય. સો લો કેપિટલ કોસ્ટ, સાઉન્ડ કેપિટલ સ્ટ્રક્ચર, પ્રોપર ફિનાન્શિયલ પ્લાનિંગ, proper capitalization will lead to the efficient and effective system and that is the strength of the company. પણ જો કંપનીનો ફિનાન્શિયલ મેનેજમેન્ટ પુઅર હોય, રિસોર્સિસ વેસ્ટ થતા હોય, ફિનાન્શિયલ પ્લાનિંગ ઇમ્પ્રોપર હોય તો એ કંપનીની વીકનેસ હોઈ શકે. ફોર્થ વિલ બી હ્યુમન રિસોર્સ. અનધર ઇમ્પોર્ટન્ટ સ્ટ્રેન્થ ફોર ધ ઓર્ગેનાઇઝેશન ઇઝ અવેલેબલ હ્યુમન રિસોર્સ. કંપની પાસે એક્ટિવ રિસોર્સ જે છે એ હ્યુમન રિસોર્સ જ છે સ્ટુડન્ટ્સ, બરાબર, અને જે મેઇન પ્રોફિટ જનરેટર્સ છે વ્યક્તિઓ, બરાબર, માણસો, એમ્પ્લોઈઝ જે ઓર્ગેનાઇઝેશન માટે કામ કરે છે, જો આ માણસો બહુ એફિશિયન્ટ હોય, એફિશિયન્ટલી મેનેજ થતા હોય, પ્રોપરલી એની પાસેથી કામ લેવાતું હોય, સ્ટાન્ડર્ડ્સ અચીવ થતા હોય, અને ઇફ દે વર્ક ઇન અ પ્રોપર વે, બરાબર, then that will lead to the strength of the company. High corporate image, suitable organization structure, good industrial relations will lead to efficient and effective personnel મેનેજમેન્ટ. જો કંપનીનું HR સારું, માણસો સેટિસ્ફાઈડ, તમને ખબર જ છે સ્ટુડન્ટ્સ, હેપી વર્કર આર પ્રોડક્ટિવ વર્કર્સ. જે વર્કર્સ હેપી છે, જે વર્કરને કંપનીની HR પોલિસી પૂરતો પગાર આપે છે, બધા બેનિફિટ્સ આપે છે, રિલેશન કંપનીની સાથે સારા સાચવે છે, તો એ વર્કર્સ બહુ ખુશી ખુશી કંપની માટે કામ કરશે, રિસોર્સિસ વેસ્ટ નહીં કરે, બરાબર, અને પ્રોફિટેબિલિટી જનરેટ કરશે. જે પાસે કંપની પાસે સાઉન્ડ HRM હ્યુમન રિસોર્સ છે એ કંપનીનું પ્રોફિટ સારું. જે કંપની પાસે ઇનએફિશિયન્ટ સ્ટાફ છે અથવા પુઅરલી HR છે, પુઅરલી મેનેજ સ્ટાફ છે, એ કંપની માટે વીકનેસ છે. સો ધીઝ આર ધ ફોર મેજર ડિપાર્ટમેન્ટ્સ ઓફ ધ ફેક્ટર્સ દેટ ઇઝ સ્ટુડન્ટ્સ પ્રોડક્શન, HR, finance and marketing are the internal factor that will be taken care at the time of planning premises. So here I am ending the session students. What we have discussed is the external planning premises and the internal planning premises that is to be taken care while planning, બરાબર. Thank you all students. That's it for the today's session. Good luck. Goodbye. Take care.